નૂન ફ્રાઈડે આજે સેલિબ્રેટ લોકો કરી રહ્યા છે માર્કેટમાં. ઓલ ટાઈમ હાઈથી નજીક છીએ. બેંક નિફ્ટી હવે લગભગ ઓલ ટાઈમ હાઈથી લગભગ 150 પોઈન્ટ આસપાસ દૂર છે અને પૂરી પ્રિપરેશન ચાલી રહી છે કે કદાચ આજે જ આ લેવલ્સ લાવી દઈએ, કેમ કે ઓલરેડી ઇન્ટ્રાડે ડેઝ લોથી જોઈએ તો ઘણું સારું મોમેન્ટમ છે. પણ હાઇલાઇટ એ છે કે નિક્કેઈ આજે આપણે જોયું હતું, જાપાનીઝ માર્કેટ્સ જે છે તેણે 52 વીક હાઈ બનાવ્યા અને આપણા માર્કેટ્સ પણ બહુ દૂર નથી પોતાના હાઈસથી. હા, નિફ્ટી માટે એક જગ્યા છે, પણ બેંક નિફ્ટી માટે ઓબ્વિયસલી હવે બહુ જગ્યાઓ બાકી બચી નથી. અને જે કંઈ પણ ગ્લોબલ સેન્ટિમેન્ટ્સ છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત જે છે તે ઓબ્વિયસલી એક અલગ રીતે ઉભરીને આવ્યું છે. તો ઇન્ડિયા એઝ અ સ્ટોરી, અને આજે આપણે હવે જોઈ રહ્યા છીએ પૂરા ફાયર ક્રેકર્સ તૈયાર છે ફ્રાઈડે અને જબરદસ્ત એક્શન. મયુરેશ, નહીં, બે વસ્તુ. એક આઈ થિંક જે અર્નિંગ્સનું એક આઉટલુક છે ઇન્ડિયન કોન્ટેક્સમાં પણ અને યુએસ કોન્ટેક્સમાં પણ. અર્નિંગ્સ આઉટલુક હેઝ બીન બેટર દેન વોટ અ લોટ ઓફ એનાલિસ્ટ ઓન ધ સ્ટ્રીટ એક્સપેક્ટેડ. યુએસમાં સ્પેસિફિકલી, કારણ કે અમારી યુએસમાં પણ કવરેજ છે, S&P 500માં જે 85-90% અર્નિંગ્સ રિપોર્ટ થયા છે, ઓલમોસ્ટ મેજોરિટી ઓફ ધ કંપનીઝ હેવ બીટન રેવન્યુ એન્ડ અર્નિંગ્સ વિચ એઝ વેલ. તો ક્યાં ના ક્યાં આઈ થિંક જે એક્સપેક્ટેશન હતી કે કદાચ આ ક્વાર્ટર શોર્ટ રહેશે, એવી રીતે થયું નથી અને આ કારણે આઈ થિંક યુ પ્રોબ્લી સીન અ હ્યુજ રિબાઉન્ડ યુએસ માર્કેટ્સમાં. ઇન્ડિયન કોન્ટેક્સમાં પણ તમે જોશો તો બેંક્સ એન્ડ ફિનાન્શિયલ્સ હેવ ડન એક્સીડિંગલી વેલ. જ્યારે મિડ ફિનાન્શિયલ ક્રાઇસિસ આવેલો મિડ સાઇઝ બેંક્સના, રિજનલ બેંક્સના યુએસમાં, ત્યારે પણ આપણી વાત થયેલી એન્ડ ધેર વી હેડ સેડ વેરી ક્લિયરલી, ઓર અ લોટ ઓફ પીપલ ઓન ધ સ્ટ્રીટ વર પ્રીટી કન્વિન્સ્ડ કે આપણી જે સિસ્ટમ છે ઇઝ ડિફરન્ટ એન્ડ વોટ ધ યુએસ રિજનલ સિસ્ટમ ઇઝ. આજની તારીખ પણ દેર આર ક્વેશ્ચન માર્ક્સ દેટ આર ગેટિંગ રેઝ્ડ. આઈ થિંક નેક્સ્ટ 2 ક્વાર્ટર 3 ક્વાર્ટરમાં કદાચ આઈ થિંક જે એક સોફ્ટનેસ આવશે રિજનલ બેંક્સથી, જે સ્ટ્રેસ આવશે કમર્શિયલ પ્રોપર્ટીઝ ઉપર, એક્સપોઝર ટુવર્ડ્સ મોર્ગેજ એઝ વેલ, ત્યાં કદાચ સોફ્ટનેસ રહેશે. પણ આઈ થિંક આર બેંક્સ આર વેરી વેલ પોઇઝડ. ઇનફેક્ટ GNPs, net NPs ratios are at the lowest as we speak at this point of time. Even on the PSU banks, જેટલી પ્રોવિઝન કવરેજ છે, તમે કોઈ પણ બેંક ઉપાડી લો, I think PCR is more than 75%, 80% on an average, which is also indicating કે જે નવા પ્રોવિઝન્સ આવવાના છે ECL ના, જેના કારણે થોડી ઘબરાટ હતી PSU બેંક્સમાં, and where obviously the norms will kick in and where the expectation is a few banks have said 4-5% of overall loans over the next 3 to 4 years. પણ એક calibrated way માં એક recognize થશે. And this is just a prudent way that RBI has probably said to strengthen your balance sheet as well. કે તમે norms પહેલાથી રાખો તો recovery process can also start at the earliest. Having said that, capital adequacy remains at the strongest as we speak. આટલા માટે banks, which is the strongest arm, remains on a very strong footing. Mid-cap IT has performed exceedingly well, except Infosys. I think generally, જે ડર હતો IT સેક્ટર માટે, mid-cap IT sector has probably shown કે એટલું ડર નથી for the sector as a whole. Auto companies, both OEMs and auto ancillaries have done exceptionally well. Capital goods have done exceptionally well. Companies have, I think, earning season on track છે. What probably happens in the second half બહુ interesting રહેવાનું છે. As I've always maintained, મારા પોતાના અનુમાને I think we will have our rate cut in the second half around October of this financial year, which can probably boost growth even further. So I think if there are no over-related macro concerns or Q1 numbers એકદમ જ નબળા આવે global concernsમાં, ત્યારે કદાચ એક knee-jerk reaction જોવા મળશે. પણ I don't think there's going to be a panic reaction on the markets at this point. બીજા કાઉન્ટર્સ પર્ટિક્યુલરલી કે જેમાં સરસ એક્શન જોવા મળી રહ્યું છે, એમાંથી એક છે જ્યુપિટર વેગન્સ. હવે મને ખ્યાલ નથી કે તમે મયુરેશ ટ્રેક કરો છો કે નહીં, પણ રેલવેમાં ચાહે તે રેલવે સાથે હોય ના હોય, વેગન્સ આ શબ્દ પ્રયોગ આવે એટલે આ બધા પર તમારે નજર રાખવાની જ રહે. અચ્છા, હું તેને વાત લઈને આવું તમારા પાસે જ્યુપિટર વેગન્સની. એ પહેલાં સ્ક્રીન પર બ્રેકિંગ અત્યારે આવી રહ્યા છે વેદાંતાના પરિણામ, તો એક વખત નજર કરી લઈએ. નફો પહેલાં તો જોઈ લો તમે, 56.3% ઘટીને આવે છે 2,634 કરોડ રૂપિયા. 6,027 કરોડ રૂપિયાથી ઘટી અને નફો આવ્યો છે 2,634 કરોડ રૂપિયા. આવક 5.4% ઘટી છે 37. આ અઠવાડિયે 5.6% આસપાસ, પણ યરલી ચાર્ટ 27.5%. થોડું નાનું કાઉન્ટર છે માર્કેટ કેપના હિસાબથી, પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તમે કવર કરો છો મયુરેશ? ફોર્ચ્યુનેટલી કવરેજમાં નથી, પણ અમારા જે MarketSmith ઇન્ડિયાના સ્ક્રીનર્સ ઉપર છે, ઇટ ટાઈમ એન્ડ અગેન કમ્સ અપ, એન્ડ એવરી ટાઈમ આઈ હેવ થોટ કે આઈ થિંક એને થોડું જોઈ લઈશ.
I never see it. પણ ક્યાં ના ક્યાં I think interesting space છે. તમે આવી ટીટાગર વેગન્સ પણ જોશો તો તમે જોશો કે I think જે order wins છે ટીટાગર વેગન્સ માટે પણ I think are going to be very very significant over the next few quarters and years. જેની revenue visibility મળી જાય. At the same time I think તમે જોશો કે I think જે margins થી order આવે છે I think that's clearly creating a lot of operating leverage અને જે execution capabilities વધી છે because they are also increasing capacities to a large extent. Both wagon manufacturing માટે પણ અને ancillary manufacturing માટે પણ at its plants. તો ક્યાં ના ક્યાં I think એ leverage પણ kick in થશે. So unfortunately Jupiter focus ઉપર નથી but Titagar obviously it's trading above all key moving averages only lens ઉપર જેના પાસે છે definitely આ momentum right કરી છે. પેલા સેબકો નામ હતું પછી હવે જ્યુપિટર થઈ ગયું છે મહત્વનું કાઉન્ટર છે આમ જોવા જાવ તો તેના પર નજર આપણે અહીંયાથી ખાસ રાખતા રહીશું અને ગ્રોથ છે નો ડાઉટ પણ જે અનુમાન હતા તે પ્રકારનો ગ્રોથ નથી પ્લસ જે પ્રાઇસ ઇન્ફ્લેશન હતા રો મટીરિયલના તે હેમ્પર કરી ગયા આ ત્રિમાસિકમાં મયુરેશ. Absolutely. And then the competitors, Joe, I think look at ABB, outstanding set of numbers. Look at Siemens, brilliant set of numbers. I think the order wins પણ મળી રહ્યા છે I think બહુ સરસ છે. તો મારા હિસાબે I think yes, પણ તે બેઝ જો તમે L&T પર. L&T's base is too huge at this point of time. And the management has given some very constructive arguments in the next financial year as well. Margins core business should improve to 9.5%. Working capital should come down significantly. ROE is next year 14% પહોંચી જશે and in the next 2 years જે પ્રોજેક્ટ લક્ષ્ય છે એ 18% સુધી લેવાની expectation છે. So I think the way they are progressing, if they are able to achieve these ROE targets, મારા હિસાબે I think this stock can probably then start justifying premium valuations as well. But purely based on numbers and numbers delivery, થોડા expectation થી soft હતા. Competitors have done well compared to L&T. ABB છે, Siemens છે, Cummins છે. I think all these other players have done relatively better. ઓકે તો આ વ્યૂ તમને યાદિકાસ બનતો જોવા મળી રહ્યો છે નજર રહેશે L&T સહિત બધા જ કાઉન્ટર્સ પર ટાટા મોટર્સ આ અઠવાડિયે ટોપ ગેનર. Oh, absolutely. I think expectation બહુ સરસ છે. Volumes have been reasonable. જે cash impairment losses હતા કઈ quarters પહેલા they are probably recouping those. જે EV નું એક R&D છે પોતાના માટે પણ I think that is progressing well on track. Domestic operations very very strong. MHCV હોય PV હોય. Expectation છે કે જે input cost inflation છે એ ઘટી ગયું છે અને ક્યાં ને ક્યાં I think the worst in terms of semiconductor issues are behind us. તો ઘણા બધા factors are acting as tailwinds.